વેલકમ બેક ટુ અવર યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોમાં આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેશન કરીશું અને સાથે સાથે ગ્રામરના નિયમો પણ શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા અહીંયા જો એક વાક્ય આપેલું છે, રવિ એક આળસુ છોકરો હતો. તો વાક્ય કેવું છે? આ વાક્યમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ નથી, એટલે સિમ્પલ સેન્ટેન્સ છે. સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય? તો એવા વાક્ય કે જેમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ ન હોય અથવા તો સબ્જેક્ટ કંઈ પણ કામ કરતો ન હોય, તો એ વાક્યને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું. તો આ વાક્યમાં જુઓ, તમને કોઈ મુખ્ય ક્રિયાપદ દેખાય છે? નથી. તો વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ. અને સિમ્પલ સેન્ટેન્સના પ્રકાર કેટલા છે? સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય? એ બધું આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. તો આ સિમ્પલ સેન્ટેન્સનો કાળ કયો છે? હતો આપેલું છે, એટલે ભૂતકાળનું વાક્ય છે. અને ભૂતકાળની કઈ કેટેગરીનું વાક્ય છે? તો કેટેગરી 1નું. કારણ કે અહીંયા ફક્ત રવિ વિશે માહિતી મળે છે, રવિની પાસે હોવાની કોઈ પણ વાત થતી નથી. તો હજી તમને સિમ્પલ સેન્ટેન્સ ન આવડતા હોય તો સૌથી પહેલાં તમે એ વિડીયો જોઈ લો, તો જ તમને આ આવડશે. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? સબ્જેક્ટ મૂકીશું. તો સિમ્પલ સેન્ટેન્સમાં સબ્જેક્ટ કેવી રીતે મેળવવાનો? તો સૌથી પહેલાં તમારે પ્રશ્ન પૂછવાનો વાક્યને કે કોના વિશે વધારાની માહિતી મળે છે. વાંચો એટલે ખબર પડશે. રવિ એક આળસુ છોકરો હતો. કોણ આળસુ છોકરો હતો? રવિ. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? સબ્જેક્ટ રવિ. ત્યારબાદ વાક્ય પાછળથી શરૂઆત કરશું. તો હતો માટે આપણે કયું ક્રિયાપદ મૂકીશું? વોચ કે વર? કારણ કે બંનેનું ગુજરાતી શું થાય? હતો. પરંતુ અહીંયા જુઓ, રવિ થર્ડ પર્સન સિંગ્યુલર નાઉન છે, તો એની સાથે હંમેશા આપણે શેનો પ્રયોગ કરીશું? વોઝનો. ત્યારબાદ આપણે પાછળથી જોઈશું. પરંતુ જુઓ, છોકરો કેવો હતો? કે આળસુ. એટલે આ એડજેક્ટિવ એનું વિશેષણ છે અને એનું વિશેષણ એક છે. એટલે કે સૌથી પહેલાં આપણે મૂકીશું, કારણ કે એક માટે આર્ટિકલ એનો પણ ઉપયોગ થાય છે. આળસુ. આળસુને અંગ્રેજીમાં શું કહેવાય? લેઝી. તો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. રવિ વોઝ અ લેઝી બોય. તો વાક્ય બનાવવું એકદમ ઇઝી છે અને ગુજરાતીમાંથી અંગ્રેજી કરવું પણ એકદમ ઇઝી છે. પરંતુ ક્યારે? જ્યારે તમને બધા જ નિયમો ખબર હોય ત્યારે. ત્યારબાદ બીજું વાક્ય જુઓ, તે ક્યારેય મહેનત ન કરતો અને હંમેશા કામને ટાળતો. તો અહીંયા જુઓ, એન્ડ એટલે કે અને કંજક્શન આપેલું છે, અને કંજક્શનથી જે વાક્ય જોડાયેલા હોય તે હંમેશા કેવું વાક્ય હોય? કમ્પાઉન્ડ સેન્ટેન્સ હોય. કમ્પાઉન્ડ સેન્ટેન્સનું ગુજરાતી સંયુક્ત વાક્ય થાય છે. અને સંયુક્ત વાક્ય એટલે કે કમ્પાઉન્ડ સેન્ટેન્સ કોને કહેવાય? કમ્પાઉન્ડ સેન્ટેન્સ એટલે એવું વાક્ય કે જેમાં બે અથવા તો બે કરતાં વધારે ઇન્ડિપેન્ડન્ટ ક્લોઝ આપેલી હોય. ક્લોઝ એટલે શું? ક્લોઝ એટલે સબ્જેક્ટ પ્લસ વર્બ. તો આ વાક્ય વાંચો, તમને એક વાક્ય લાગશે અને બીજું વાક્ય હંમેશા કામને ટાળતો, આ બીજું વાક્ય લાગશે. તો આ વાક્યમાં જુઓ, સબ્જેક્ટ કોણ આપેલું છે? તે. તો અહીંયા એક આપણને સબ્જેક્ટ મળે છે. ત્યારબાદ મહેનત ન કરતો, તો મહેનત કરવી આપણું શું છે? વર્બ. તો અહીંયા જો આપણને એક ક્લોઝ મળી અને હવે વાંચો એટલે તમને ખબર પડશે કે આ ડિપેન્ડન્ટ ક્લોઝ છે કે પછી ઇન્ડિપેન્ડન્ટ. તે ક્યારેય મહેનત ન કરતો. તો જુઓ, હું તમને આટલું જ વાક્ય કહું ને, તેમ છતાં પણ તમને આનો અર્થ તો ખબર પડી જ જાય. એટલે કે આ વાક્ય આગળના વાક્ય ઉપર આધાર રાખતું નથી, એટલા માટે આ ઇન્ડિપેન્ડન્ટ ક્લોઝ છે. અને બીજું વાક્ય વાંચો, હંમેશા કામને ટાળતો. તો અહીંયા જુઓ, તમને કોઈ સબ્જેક્ટ તો લાગતું નથી, પરંતુ અન્યથી જોડાયેલું છે, એટલે સબ્જેક્ટ કોણ હશે? તે જ હશે. તો અહીંયા આપણો સબ્જેક્ટ કોણ છે? તે. અને વર્બ શું છે? કામને ટાળતો. એટલે કે કામને ટાળવું, અને આપણે શું કહીશું? વર્બ. તો આ વાક્ય વાંચો, તે હંમેશા કામને ટાળતો. તો હું તમને આટલું કહું તોય પણ તમને અર્થ તો ખબર પડી જ જશે વાક્યનો. એટલે કે આ વાક્ય પણ કોઈ ઉપર આધાર રાખતું નથી. એટલે કે બંને વાક્ય જે આપેલા છે, બંને ક્લોઝ, તે ઇન્ડિપેન્ડન્ટ એટલે એકબીજા ઉપર આધાર રાખતા નથી. જો એક વાક્યમાં બે અથવા બે કરતાં વધારે ઇન્ડિપેન્ડન્ટ ક્લોઝ આપેલા હોય, એટલે કે એવા વાક્ય આપેલા હોય જે આધાર ન રાખતો હોય એકબીજા ઉપર, તો તે વાક્યને આપણે હંમેશા સંયુક્ત એટલે કે કમ્પાઉન્ડ સેન્ટેન્સ કહીશું. અને જો બેમાંથી કોઈ પણ એક વાક્ય આધાર રાખતું હોય, તો તેને આપણે કોમ્પ્લેક્સ એટલે કે સંકુલ વાક્ય કહીશું, જે આપણે આગળ શીખીશું. જ્યારે આવશે ત્યારે હું તમને શીખવાડીશ. તો અહીંયા તમારે ફક્ત એટલું જ યાદ રાખવાનું કે જો એક જ વાક્ય હોય અને અન્યથી જોડાયેલું હોય, તો તે હંમેશા કેવું વાક્ય હશે? કમ્પાઉન્ડ સેન્ટેન્સ હશે. તો સૌથી પહેલાં આપણે આને બનાવીશું. આગળના વિડીયોમાં આપણે સાદો ભૂતકાળ કોને કહેવાય તે શીખી જ ગયા છીએ. જો ક્રિયાપદને યા, ઈ, ઉ, યો, ઈ એવું કંઈ લાગેલી આવતું હોય અથવા તો એવો ઉચ્ચાર આવતો હોય, તો તે વાક્યને આપણે સાદા ભૂતકાળનું વાક્ય ગણીશું. તો અહીંયા જુઓ, કરતો, તો ઓ. તો અહીંયા જુઓ, ઓનો ઉચ્ચાર આવે છે. તો આ વાક્યને આપણે કયા કાળનું વાક્ય ગણીશું? સાદા ભૂતકાળનું. જો તમને ખબર ન હોય તો સાદો ભૂતકાળનો વિડીયો જોઈ લો. તો સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું. તો સબ્જેક્ટ આપણને કેવી રીતે મળશે? સબ્જેક્ટ શોધવા માટે આપણે સૌપ્રથમ વાક્યમાં શું કરવાનું? ક્રિયાપદ શોધવાનું. તો અહીંયા શું ક્રિયાપદ આપેલું છે? મહેનત ન કરતો, એટલે કે મહેનત કરવી ક્રિયાપદ આપેલું છે. હવે ત્યારબાદ આપણે ક્રિયાપદને કોણ વડે પ્રશ્ન પૂછવાનો? કોણ મહેનત ન કરતું? તો તે. તો આપણને સબ્જેક્ટ મળી ગયો. તો આપણે સબ્જેક્ટ શું મૂકીશું? હી, કારણ કે તે અહીંયા સબ્જેક્ટ છે એટલા માટે. ત્યારબાદ આપણે ક્રિયાપદ મૂકીશું. તો અહીંયા જો ક્રિયાપદ શું આપેલું છે? મહેનત કરવી. એટલે કે ભલે નકારનો અર્થ આપેલો છે, તો આપણે નકાર મૂકીશું ક્યારેય નહીં. ભલે ક્યારેય મહેનત ન કરતો, એટલે કે આનો અર્થ શું થાય? કે ક્યારેય મહેનત ન કરતો. તો ક્યારેય નહીં એના માટે આપણે શેનો ઉપયોગ કરીશું? નેવર. અને ક્રિયાપદ શું મૂકીશું આપણે? વર્કડ હાર્ડ.
શા માટે? કારણ કે ઈડી લગાડશું, કારણ કે સાદા ભૂતકાળનું વાક્ય છે એટલા માટે. અને મહેનત કરવી અને વર્ક હાર્ડ કહેવામાં આવે છે. તો હી નેવર વર્કડ હાર્ડ, તે ક્યારેય મહેનત ન કરતો. અને અહીંયા જો આ નેવરનો ઉપયોગ આપણે કર્યો એટલે વાક્ય કેવું થઈ ગયું? નકાર બની ગયું. એટલે નકાર બની જાય તેમ છતાં પણ આપણે બનાવવાનું કેવી રીતે? વિધાન વાક્યની જેમ. એટલે કે ક્રિયાપદને આપણે અહીંયા ઈડી લગાડવાનું. જો આપણે અહીંયા ડીડ નોટ મૂક્યું હોત તો અહીંયા ક્રિયાપદને આપણે ઈડી લગાડે જ નહીં. ત્યારબાદ જુઓ આગળનું વાક્ય અને, તો અને માટે આપણે એન મૂકીશું. ત્યારબાદ હંમેશા કામને ટાળતો, હંમેશા માટે આપણે શું મૂકીશું? ઓલવેઝ. અને હંમેશાનું અંગ્રેજી શું થશે? ઓલવેઝ. ત્યારબાદ કામને ટાળતો, તો એની અંગ્રેજીમાં આપણે પ્રોકાસ્ટિનેટ પણ કહી શકીએ અને અવોઇડ ટાસ્ક એમ પણ કહી શકીએ. તો ઓલવેઝ અવોઇડેડ. અવોઇડેડ એટલે કામને ટાળતો. અવોઇડેડ એટલે ટાળતો. શેને ટાળતો? કામને. કામ એટલે ટાસ્ક. તો અંગ્રેજીમાં એક જ વાક્યને આપણે 2-3 રીતે બનાવી શકીએ. તમે કોઈ પણ રીતે બનાવો વાક્ય સાચું જ પડે. હી નેવર વર્કડ હાર્ડ એન્ડ ઓલવેઝ અવોઇડેડ ટાસ્ક. તે ક્યારેય સખત મહેનત ન કરતો અને હંમેશા કામને ટાળતો. અવોઇડની જગ્યાએ હું શું મૂકી શકું? પ્રોકાસ્ટિનેટેડ પણ મૂકી શકું. તો આપણે ટાસ્ક મૂકવાની જરૂર ન રહે. તો તમે આ લખો અથવા તો આ લખો, કોઈ પણ લખો, વાક્ય કેવું હોય? સાચું જ હોય. કારણ કે અંગ્રેજીમાં પણ એક જ વાક્યને ઘણી બધી રીતે આપણે બનાવી શકીએ છીએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. એક દિવસ તેના પિતા તેને બગીચામાં લઈ ગયા અને કહ્યું, જો તું મહેનત કરીશ તો તારા જીવનમાં કંઈક સારું થશે. ભલે વાક્ય આવડું મોટું હોય, તમારે ગભરાઈ નહીં જવાનું વાક્ય જોઈને. સૌથી પહેલાં અહીંયાથી શરૂઆત કરવાની. જુઓ, એક દિવસ તેના પિતા તેને બગીચામાં લઈ ગયા. તો આપણે અહીંયા એક વાક્ય પૂરું થઈ ગયું છે અને અહીંયા જુઓ અનેથી બીજું વાક્ય જોડાઈને આવેલું છે. તો સૌથી પહેલાં આપણે આટલા વાક્યનું અંગ્રેજી કરીશું. એક દિવસ, તો એક દિવસ માટે આપણે શું મૂકીશું? વન ડે. તેના પિતા, તો તેના પિતા માટે આપણે શું મૂકીશું? હિઝ ફાધર. અને ત્યારબાદ શું મૂકીશું આપણે? ક્રિયાપદ. તો જુઓ કાળ કયો છે? લઈ ગયા. યા આવેલું છે. ક્રિયાપદને શું લાગેલું છે? યા. અને યા પછી જો હતું એવું આપેલું હોત તો પૂર્ણ ભૂતકાળનું વાક્ય થાત, અને છે એવું આપેલું હોત તો પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય થાત. પરંતુ કંઈ પણ એવું આપેલું નથી. તો કયા કાળનું વાક્ય કહેવાય? સાદા ભૂતકાળનું વાક્ય છે. તો આપણે ક્રિયાપદનું કયું રૂપ મૂકીશું? બીજું. લઈ ગયા એના માટે શું થાય? ટેક થાય. અને લઈ ગયા એનું ભૂતકાળનું રૂપ શું થાય? ટુક. અને ત્યારબાદ આપણે ઓબ્જેક્ટ મૂકીશું. કોને લઈ ગયા? તેને. તો આપણે શું મૂકીશું? હિમ. ક્યાં લઈ ગયા? તેને બગીચામાં લઈ ગયા. તો ટુ ગાર્ડન. તો અહીંયા જો આપણે ટુ પ્રિપોઝિશનનો ઉપયોગ કર્યો, કારણ કે કોઈ પણ સ્થળ દર્શાવવા માટે આપણે ટુ પ્રિપોઝિશનનો ઉપયોગ કરવો પડશે. અને ટુ ધ ગાર્ડન એન્ડ, અને કહ્યું, તો આપણે એન્ડ મૂકીશું. અને કહ્યું માટે સેડ. જો તું મહેનત કરીશ તો તારા જીવનમાં કંઈક સારું થશે. તો અહીંયા જુઓ આ વાક્યમાં પણ બે જ વાક્ય આપેલા છે, પરંતુ આ વાક્ય કેવું છે? આ વાક્યમાં જુઓ એક આ વાક્ય છે, જો તું મહેનત કરીશ, અને બીજું વાક્ય, તો તારા જીવનમાં કંઈક સારું થશે. પરંતુ જુઓ જોથી વાક્ય જોડાયેલું છે, જો અને તો. એટલે કે અંગ્રેજીમાં શું આવશે? ઇફ. આ વાક્ય વાંચો. જો હું તમને ફક્ત આટલું જ વાક્ય કહું કે જો તમે મહેનત કરશો, એટલે કે જો તું મહેનત કરીશ, તો તમે તરત જ પૂછશો આગળ શું? મતલબ આ વાક્યનો અર્થ નહીં નીકળે. એટલે કે આ વાક્ય પાછળના વાક્ય ઉપર આધાર રાખે છે. એટલે કે આ વાક્ય કેવું છે? ડિપેન્ડન્ટ વાક્ય છે, બીજા વાક્ય ઉપર આધાર રાખે છે. એટલે આપણે આ વાક્યને કેવું કહીશું? આ વાક્યને આપણે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કહીશું. એટલે કે ગુજરાતીમાં શું થાય? સંકુલ વાક્ય. અને કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કોને કહેવાય? તો કોમ્પ્લેક્સ સેન્ટેન્સ એને કહેવાય કે એક જ વાક્યમાં બે ક્લોઝ આપેલી હોય અથવા તો બે કરતાં વધારે ક્લોઝ આપેલી હોય, અને જેમાંથી એક ક્લોઝ ડિપેન્ડન્ટ એટલે કે બીજા ઉપર આધાર રાખતી હોય, અને બીજી ક્લોઝ ઇન્ડિપેન્ડન્ટ એટલે કે આધાર રાખતી ન હોય. તો પ્રથમ વાક્ય જુઓ આધાર રાખે છે બીજા વાક્ય ઉપર, અને બીજું વાક્ય જુઓ તારા જીવનમાં કંઈક સારું થશે. તો તમને તરત જ ખબર પડી જશે કે આ વાક્યનો અર્થ તો નીકળે છે. એટલે કે આ વાક્ય કેવું છે? ઇન્ડિપેન્ડન્ટ. આ વાક્ય કેવું છે? આ ક્લોઝ કેવી છે? ઇન્ડિપેન્ડન્ટ. ક્લોઝ કોને કહેવાય? કે જેમાં સબ્જેક્ટ પ્લસ વર્બ હોય તેને ક્લોઝ કહેવાય. ભલે આવડું મોટું વાક્ય હોય, પરંતુ આને આપણે એક જ વાક્ય કહીશું. અને નાના નાના વાક્ય હોય ને આપણે ક્લોઝ પણ કહી શકીએ અથવા વાક્ય પણ કહી શકીએ. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કોને કહેવાય. તો સૌથી પહેલા આપણે આ વાક્યને બનાવીશું. જો માટે આપણે શેનો ઉપયોગ કરીશું? ઇફ. અને ઇફથી જેટલા પણ વાક્ય બને ને તે હંમેશા કોમ્પ્લેક્સ સેન્ટેન્સ જ હોય છે, એટલે કે ડિપેન્ડન્ટ ક્લોઝ જ હોય છે. ઇફ ટુ એટલે આપણે યુ મૂકીશું. અને બીજી રીતે હું તમને કહું તો આ વાક્ય કેવું છે? કન્ડિશનલ સેન્ટેન્સ. એટલે કે શરતવાળું વાક્ય છે, શરતી વાક્ય છે, કે જો તમે આમ કરશો તો આવું થશે. એટલા માટે આપણે આને શેનું કહીશું? કન્ડિશનલ સેન્ટેન્સ. તો કન્ડિશનલ સેન્ટેન્સના પણ અલગ અલગ રૂલ્સ છે. તો આ વાક્ય કન્ડિશનલ સેન્ટેન્સનો ટાઈપ 1 છે, અને ટાઈપ 1માં પ્રથમ વાક્ય હંમેશા સાદા વર્તમાન કાળમાં જ બનશે. ઇફ યુ વર્ક હાર્ડ, તો તારા જીવનમાં કંઈક સારું થશે. તો કંઈક સારું થશે, કંઈક સારું થશે, થશે એટલે બનવું. તો કંઈક સારું અહીંયા સબ્જેક્ટ છે, તો આપણે શેનું મૂકીશું? સમથિંગ ગુડ. અને બીજું વાક્ય હશે ને તે હંમેશા સાદા ભવિષ્યકાળમાં જ હશે, કારણ કે ટાઈપ 1 કન્ડિશનલ સેન્ટેન્સ છે એટલા માટે. સમથિંગ ગુડ વિલ હેપન એટલે થશે અથવા તો બનશે. ક્યાં થશે? તારા જીવનમાં, એટલે કે ઇન યોર લાઈફ. તો જુઓ આ વાક્ય કેવું છે? કન્ડિશનલ સેન્ટેન્સ. કન્ડિશનલ સેન્ટેન્સનો ટાઈપ 1 છે.
ટાઈપ 1નું પ્રથમ વાક્ય હંમેશા સાદા વર્તમાન કાળમાં હોય અને બીજું વાક્ય હંમેશા સાદા ભવિષ્યકાળમાં હોય. તો આપણે આગળ કન્ડિશનલ સેન્ટેન્સ જોઈશું ત્યારે હું તમને શીખવાડીશ. અહીંયા ફક્ત તમારે વાક્ય કેવી રીતે બને એટલું જ શીખવાનું છે. અને આ વાક્ય જે બીજા વાક્ય ઉપર આધાર રાખે છે, આ આધાર રાખતું નથી. તો આને આપણે ડિપેન્ડન્ટ ક્લોઝ કહીશું, અને આપણે ઇન્ડિપેન્ડન્ટ ક્લોઝ કહીશું. ક્લોઝ કેને કહેવાય, જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. ક્લોઝ એટલે શું? સબ્જેક્ટ પ્લસ વર્બ. ભલે વાક્ય કન્જક્શનથી જોડાયેલું હોય, પરંતુ સબ્જેક્ટ પ્લસ વર્બ હોય તો એને આપણે ક્લોઝ કહીશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. રવિએ વિચાર્યું અને નક્કી કર્યું કે તે કામ કરશે. રવિએ વિચાર્યું. યુ આપેલું છે, કયો કાળ થયો? સાદો ભૂતકાળ છે. તો રવિ વિચાર્યું એટલે શું આવશે? થોટ. અને તો આપણે શું મૂકીશું? અને એટલે એન્ડ. અને તો આને માટે આપણે એન મૂકીશું. નક્કી કર્યું. નક્કી કરવું એટલે શું થાય? ડિસાઇડેડ. શા માટે ડિસાઇડેડ મૂક્યું? કારણ કે અહીંયા જો કર્યું એટલે કે સાદો ભૂતકાળ આપેલું છે એટલા માટે. ત્યારબાદ અહીંયા જો બીજું વાક્ય આવી જશે, તે કામ કરશે. તો આ વાક્યમાં 3 વાક્ય છે. રવિએ વિચાર્યું, રવિએ નક્કી કર્યું, તે કામ કરશે. આ 3 વાક્ય છે, પરંતુ એકબીજાથી જોડાયેલા છે. જો અહીંયા એન્ડથી જોડાયેલા છે. રવિ થોટ, રવિ ડિસાઇડેડ. આવી રીતે પણ આપણે બોલી શકીએ, પરંતુ વાક્ય કેવી રીતે લખાય? રવિ થોટ એન્ડ ડિસાઇડેડ કે. તો કે માટે આપણે ધેટનો ઉપયોગ કરીશું. તે કામ કરશે. હી. તો અહીંયા જુઓ આગળનું વાક્ય કેવું છે? ભૂતકાળમાં. તો અહીંયા આપણે વિલ નહીં મૂકીએ તો શેનો ઉપયોગ કરીશું? વુડમાં. કારણ કે ભૂતકાળમાં વાત થાય છે એટલા માટે. તો આ વાક્યમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો નિયમ લાગે છે. વિલનું શું થઈ જાય? વુડ. તો જ્યારે આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ શીખવાડીશ ત્યારે હું તમને શીખવાડીશ. તો અત્યારે તમારે એટલું જ યાદ રાખવાનું કે આગળનું વાક્ય ભૂતકાળમાં હોય તો વિલની જગ્યાએ આપણે શેનો ઉપયોગ કરવાનો? વુડનો ઉપયોગ કરવાનો. વુડ. અને વુડના વિડીયોમાં પણ મેં તમને આ શીખવાડી દીધેલું છે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. તે દરરોજ છોડને પાણી પાવા લાગ્યો, છોડની સંભાળ રાખતો અને નિયમિત નિંદણ કાઢતો. તો આ વાક્યમાં જુઓ, તે દરરોજ છોડને પાણી પાવા લાગ્યો, આ એક વાક્ય. છોડની સંભાળ રાખતો, બીજું વાક્ય. અને નિયમિત નિંદણ કાઢતો, ત્રીજું વાક્ય. તો એક જ વાક્યમાં ટોટલ કેટલા વાક્ય આપેલા છે? 3 વાક્ય આપેલા છે. તો આપણે કેવી રીતે બનાવીશું જોવો. તો સૌથી પહેલા દરરોજ. દરરોજ માટે આપણે શું મૂકીશું? એવરી ડે. તે દરરોજ છોડને પાણી પાવા લાગ્યો. જો અહીંયા યો આપેલું છે ક્રિયાપદને, એટલે કયો કાળ છે? સાદો ભૂતકાળ. હી. પાણી પાવું એને શું કહેવાય અંગ્રેજીમાં? વોટર્ડ. વોટરને આપણે શું લગાડવાનું? ઈડી. કારણ કે સાદા ભૂતકાળનું વાક્ય છે એટલા માટે. કોને? છોડને. ટુ ધ પ્લાન્ટ્સ. એવરી ડે હી વોટર્ડ ટુ ધ પ્લાન્ટ્સ. ત્યારબાદ છોડની સંભાળ રાખતો. તો અહીંયા ભલે સબ્જેક્ટ આપેલો નથી, પરંતુ સબ્જેક્ટ કોણ છે? તે. આપણે પણ આવી રીતે જ બનાવીશું. તો આપણે અહીંયા સબ્જેક્ટ ન મૂકી તો પણ આપણું વાક્ય બનશે. તે સંભાળ રાખતો. તો કયો કાળ થાય? યો આવેલું છે ક્રિયાપદને. યો ઉચ્ચારમાં આવે છે. ભલે લાગેલું ન હોય, પરંતુ ઉચ્ચારમાં તો આવે જ છે ને, એટલે તમને ખબર પડશે કે આ સાદા ભૂતકાળનું વાક્ય છે. સંભાળ રાખ્યું એને શું કહેવાય? ટેક કેર. તો અંગ્રેજી સાદા ભૂતકાળમાં લખવાનું એટલે ટેકનું કયું રૂપ થાય? ટુક. ટુક કેર. શેની? છોડની. ઓફ એટલે નોન એનો ધેમ એટલે છોડની. ત્યારબાદ તે નિયમિત નિંદણ કાઢતો. તો નિંદણ એને શું કહેવાય? વીડ્સ કહેવાય. કાઢવું એને રિમૂવ કહેવાય. તો પરંતુ કાળ કયો છે? તો. એટલે કે સાદો ભૂતકાળનું વાક્ય છે. તો અહીંયા જુઓ, રિમૂવને આપણે ઈડી લગાડ્યું, ત્યારબાદ નિંદણ માટે વીડ્સ મૂક્યું, અને રેગ્યુલરલી એટલે કે નિયમિતપણે. તો આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. ભલે આપણે અહીંયા સબ્જેક્ટ ન મૂક્યો હોય, કારણ કે સબ્જેક્ટ આપણે શેને ગણીશું? હીને ગણીશું. તો આવી રીતે પણ વાક્ય બને જ છે. હી વોટર્ડ ટુ ધ પ્લાન્ટ્સ, હી ટુક કેર ઓફ ધેમ, હી રિમૂવ્ડ વીડ્સ રેગ્યુલરલી. આ બધા જ વાક્યો એકબીજા ઉપર આધાર રાખતા નથી. આ બધા જ વાક્યો ઇન્ડિપેન્ડન્ટ વાક્યો છે, એટલે કે ઇન્ડિપેન્ડન્ટ ક્લોઝ છે. એકબીજા ઉપર આધાર રાખતા નથી. તો આપણે આવી રીતે પણ બનાવી શકીએ. ભલે અહીંયા સબ્જેક્ટ ન મૂકી, તેમ છતાં પણ સબ્જેક્ટ ક્યાંથી ગણાય? તો એડવાન્સ ઇંગ્લિશમાં આવી રીતે જ વાક્યો બને છે. ત્યારબાદ આગળનું વાક્ય જોઈશું. જુઓ, થોડા મહિનાઓ પછી છોડ મોટા થયા અને બગીચામાં ફળ ફૂલ આવ્યા. તો અહીંયા જુઓ, થોડા મહિના પછી છોડ મોટા થયા. તો એક વાક્ય આનેથી જોડાયેલું છે. કેવું વાક્ય છે? કમ્પાઉન્ડ એટલે કે સંયુક્ત વાક્ય છે. બગીચામાં ફળ ફૂલ આવ્યા. એકબીજા ઉપર આધાર રાખતું નહીં હોય, કારણ કે અને એક એવું સંયોજક છે કે જેનાથી જ્યારે પણ વાક્ય જોડાય ને તો હંમેશા કેવું વાક્ય બનશે? કમ્પાઉન્ડ એટલે કે સંયુક્ત વાક્ય જ બનશે. તો આવા થોડાક કન્જક્શન છે. જ્યારે હું તમને કન્જક્શન શીખવાડીશ ત્યારે હું તમને શીખવાડીશ. એના માટે એક સૂત્ર છે ફેન બોયઝ. તો ફેન બોયઝ તમને હું શીખવાડીશ. થોડા મહિનાઓ પછી. તો સૌથી પહેલાં આપણે શું મૂકીશું? પછી. પછી માટે આપણે શેનો ઉપયોગ કરીશું? આફ્ટર. થોડા મહિનાઓ એટલે આપણે શું મૂકીશું? અ ફ્યુ મંથ્સ. અ ફ્યુ મંથ્સ. તો અ ફ્યુ શેની સાથે આવે? હંમેશા ગણી શકાય તેવું નામ હોય એના સાથે જ અ ફ્યુ આવે. જો ગણી ન શકાય તો શેનો ઉપયોગ કરીશું? અ લિટલ. અ ફ્યુ મંથ્સ. આફ્ટર અ ફ્યુ મંથ્સ એટલે કે થોડા મહિનાઓ પછી છોડ મોટા થયા. ધ પ્લાન્ટ. છોડને શું કહેવાય? ધ પ્લાન્ટ્સ. અહીંયા ધનો ઉપયોગ કેમ થયો? કારણ કે એ જ છોડ કે જેને તે પાણી પાતો હતો તે, એટલે કે નિશ્ચિત થઈ ગયા એટલા માટે. ધ પ્લાન્ટ્સ. મોટા થયા. મોટા થયા એટલે કે વધારો થયો. તો એને શું કહેવાય? ગ્રો. ગ્રો એટલે વધુ થાય. પરંતુ કાળ કયો છે? ભૂતકાળનો, સાદા ભૂતકાળનો. તો આપણે કયું રૂપ મૂકીશું? બીજું રૂપ. ગ્રીવ. મોટા થયા એટલે કે ટોલ. અને ત્યારબાદ આપણે એન મૂકીશું. બગીચામાં ફળ ફૂલ આવ્યા.
ધ ગાર્ડન. અને કેવી રીતે લખીશું? આવી રીતે, ધ ગાર્ડન વોઝ ફૂલ. અને ત્યારબાદ જુઓ, બગીચામાં ફળ ફૂલ આવ્યા. તો આપણે આને બીજી રીતે લખીશું. કેવી રીતે? ધ ગાર્ડન વોઝ ફૂલ ઓફ ફ્રૂટ એન્ડ ફ્લાવર્સ. ધ ગાર્ડન એટલે કે બગીચો, વોઝ એટલે હતો, ફૂલ એટલે કે ભરેલો, ફૂલ ભરેલો હતો. શેનાથી? ઓફનું ગુજરાતી શું થાય? નોન એનું ના એવું થાય. તો ફ્રૂટ અને ફ્લાવર્સ એટલે કે ફૂલો અને ફળથી ફૂલ ભરેલો હતો. શું? બગીચો. બગીચો ફૂલ અને ફળોનો ભરપૂર રીતે ભરેલો હતો. આનું ગુજરાતી એવું થશે. આ વાક્ય જે આપેલું છે એનું ગુજરાતી અને આપણે જે બનાવ્યું છે બંનેનું ગુજરાતી અથવા તો અર્થ ભલે ગુજરાતી અલગ અલગ થાય, પરંતુ બંને વાક્યનું અર્થ તો કેવો થશે? અર્થ તો સરખો જ રહેશે. તો આપણે આવી રીતે પણ વાક્ય બનાવી શકીએ છીએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. ત્યારે તેના પિતાએ હસીને કહ્યું, આ તારી જ મહેનતનું ફળ છે. ત્યારે તેના પિતાએ હસીને કહ્યું. ત્યારે, તો ત્યારે માટે આપણે ધ્યાનનો ઉપયોગ કરીશું. ધ્યાન એટલે તે પછી પણ થાય, અને ત્યારે એટલે એના માટે પણ આપણે ધ્યાનનો જ ઉપયોગ કરી શકીએ. તો એટલે કે ધ્યાનનું ગુજરાતી અલગ અલગ વાક્યો પ્રમાણે થાય છે. ત્યારે તેના પિતાએ હસીને કહ્યું. તેના પિતા એટલે હિઝ ફાધર. હસીને કહ્યું એના માટે આપણે શું મૂકીશું? સ્માઇલ્ડ. એન્ડ અને તેના પિતા હસ્યા, એન્ડ અને સેડ. ધેન હિઝ ફાધર સ્માઇલ્ડ એન્ડ સેડ. ત્યારે તેના પિતા હસ્યા અને કહ્યું, આ તારી જ મહેનતનું ફળ છે. તો વાક્ય જુઓ, આ વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ, કારણ કે આમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. અને આ આપણે ધીસથી બનાવીશું. તો આપણે સૌથી પહેલાં શું મૂકીશું? ધીસ. ત્યારબાદ અહીંયા પાછળથી શરૂ કરીશું. તો છે માટે આપણે શેનો ઉપયોગ કરીશું? ઇઝ. ધીસ ઇઝ. તારી જ મહેનતનું ફળ છે. મહેનતનું ફળ એટલે કે ધ ફ્રૂટ ઓફ તારી જ મહેનત એટલે કે યોર હાર્ડવર્ક. તો અહીંયા જુઓ, આ તારી જ મહેનતનું ફળ છે. તો વાક્ય કેવું છે? સિમ્પલ સેન્ટેન્સ છે. આમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી. તો આ માટે આપણે ધીસનો ઉપયોગ કર્યો. ત્યારબાદ પાછળથી શરૂઆત કરીશું. છે, તો છે માટે આપણે ઇઝ મૂક્યું. તારી જ મહેનતનું ફળ એટલે કે મહેનતનું ફળ એટલે ધ ફ્રૂટ ઓફ હાર્ડવર્ક. કોની મહેનત? તારી. એટલા માટે આપણે શું લખ્યું? યોર હાર્ડવર્ક. ધ ફ્રૂટ ઓફ યોર હાર્ડવર્ક. તમારી જ મહેનતનું ફળ છે. તો વાક્ય કેવી રીતે બનશે? આવી રીતે બનશે. અને અહીંયા જો ઇન્વર્ટેડ કોમામાં છે તો આપણે પણ અહીંયા કોમામાં જ લખીશું. તો વાક્ય કેવી રીતે બને? આવી રીતે વાક્ય બને. અને એક જ વાક્યને આપણે બીજી રીતે પણ બનાવી શકીએ છીએ, પરંતુ આપણે જે રીતે બનાવવાનું, જેવી રીતે આપણને આવડતું એવી રીતે આપણે બનાવવાનું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. રવિ સમજી ગયો કે મહેનત કરવાથી જ સાચું સુખ મળે છે. તો અહીંયા જુઓ, એક વાક્ય આ છે, સમજી ગયો કે મહેનત કરવાથી જ સાચું સુખ મળે છે, અને બીજું વાક્ય આ છે. તો સૌથી પહેલા આપણે વાક્યને બનાવીશું. રવિ સમજી ગયો. કયો કાળ છે? સાદો ભૂતકાળ. સમજી ગયો એના માટે આપણે શું મૂકીશું? અન્ડરસ્ટુડ. કે માટે આપણે શેનો ઉપયોગ કરીશું? ધેટ. મહેનત કરવાથી જ સાચું સુખ મળે છે એટલે કે સાચું સુખ, એના માટે આપણે શું મૂકીશું? ટ્રુ હેપીનેસ. આવે છે એટલે કે કમ્સ ફ્રોમ. તો અહીંયા જુઓ, ટ્રુ હેપીનેસ કમ્સ ફ્રોમ હાર્ડ વર્ક એટલે કે મહેનત કરવાથી સાચું સુખ મળે છે. ટ્રુ હેપીનેસ એટલે શું થાય? સાચું સુખ. કમ્સ એટલે આવે છે. અહીંયા જુઓ, એસ લગાડ્યો. શા માટે? કારણ કે સાદા વર્તમાનકાળનું વાક્ય બનાવ્યું છે એટલા માટે. આ એક હકીકત છે, ફેક્ટ છે. ભલે અહીંયા ભૂતકાળનું વાક્ય હોય તેમ છતાં પણ આમાં કંઈ પણ ફેરફાર થશે નહીં. હંમેશા સાદા વર્તમાનકાળમાં જ બનશે, કારણ કે એક હકીકત છે એટલા માટે. કમ્સ ફ્રોમ હાર્ડ વર્ક. સાચું સુખ મહેનત કરવાથી જ મળે છે. રવિ અન્ડરસ્ટુડ ધેટ ટ્રુ હેપીનેસ કમ્સ ફ્રોમ હાર્ડ વર્ક. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ. તે દિવસ પછી ક્યારે તેણે આળસ ન કરી. તો આપણે તે દિવસ પછી મૂકીશું. તે દિવસ પછીથી એના માટે આપણે શેનો ઉપયોગ કરીશું? ફ્રોમ એટલે થી. તે દિવસ એટલે ધેટ. દિવસ એટલે આપણે શેનો ઉપયોગ કરીશું? ડે. ધેટ ડે ઓન એટલે પછીથી. ફ્રોમ ધેટ ડે ઓન તે દિવસ પછીથી તેણે ક્યારે આળસ ન કરી. હી એટલે તેણે. ન કરી. અહીંયા જુઓ, કયો કાળ છે? સાદો ભૂતકાળ. હી. આળસ ન કરવી એટલે નેવર. નેવર એટલે ક્યારેય નહીં. બીકેમ. તેણે ક્યારે આળસ ન કરી. તો સૌથી પહેલાં આપણે સબ્જેક્ટ મૂકીશું હી, અને ક્યારેય નહીં એટલે નેવર. બીકેમ એટલે બન્યો એટલે કે ન કરી. શું ન બન્યો? લેઝી એટલે કે આળસુ ન બન્યો. એટલે કે ત્યારબાદ તેને ક્યારે આળસ ન કરી. તો આ વાક્યને આપણે આવી રીતે પણ બનાવી શકીએ છીએ. તો હંમેશા આપણે વાક્યને આવી રીતે જ બનાવવાનો. એટલે કે જ્યારે પણ આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેશન કરતા હોઈએ એટલે ગુજરાતીના શબ્દો પ્રમાણે ટ્રાન્સલેશન નહીં કરવાનું, પરંતુ એનો અર્થ કેવી રીતે નીકળશે એ સમજી વિચારીને આપણે ટ્રાન્સલેશન કરવાનું. ક્યારેક શબ્દ બીજા મૂક્યા હશે, પરંતુ તેનો અર્થ તો સમાન જ રહેશે. એટલે કે શબ્દો પ્રમાણે ટ્રાન્સલેશન નહીં કરવાનું, પરંતુ વાક્ય શું આપેલું છે, વાક્યનો અર્થ કેવો છે એ જ પ્રમાણે આપણે ટ્રાન્સલેશન કરવાનું. તો જ આપણું સાચું ટ્રાન્સલેશન થશે. અને આશા રાખું છું કે હવે તમને સમજાઈ ગયું હશે. જો હજી ન સમજાઈ હોય તો બીજી વાર જુઓ, અને જો પણ તેમ છતાં પણ તમને કંઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હું તમને જરૂર રિપ્લાય આપીશ. થેન્ક યુ.